الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين أبي القاسم محمد الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين أما بعد فقد قال الله تبارك وتعالى بسم الله الرحمن الرحيم لقد آتينا لقمان الحكمة أن أشكر لله ومن يشكر فإنما يشكر لنفسه ومن كفر فإن الله غني حميد اللهم صل على محمد وآل محمد دوستو અને વડીલો આજની આપણી બહેસ રાબેતા મુજબ સૂરે લુકમાન ઉપર છે સૂરે લુકમાનની 12મી આયત ઉપર આપણે વાત કરી રહ્યા છીએ કે ખુદાવંદી આલમ આ આયતમાં ફરમાવે છે લકદ આતૈના લુકમાન અલ હિકમા કે અમે જનાબે લુકમાનને હિકમત અદા કરી અને પછી એને કીધું અન અશકુર લિલ્લા કે તું હવે અલ્લાહનો શુક્ર અદા કર પછી ખુદાવંદી આલમ આગળ ફરમાવે છે વમૈ યશકુર લિલ્લા ફઇન્નમા યશકુરુ લિનફસે કે જે કોઈ ઇન્સાન અલ્લાહની બારગાહમાં શુક્ર અદા કરે છે તો દરઅસલ એ શુક્ર એને જ ફાયદો પહોંચાડે છે અને જે કોઈ ઇન્સાન અલ્લાહની બારગાહમાં કુફર કરે છે તો પછી ખુદાને કઈ નુકસાન નથી પહોંચતું ખુદાવંદી આલમ આ શુક્રનો મોહતાજ નથી બલકે આપણા માટે જ એ શુક્ર છે ખુદાવંદી આલમ શુક્રનો મોહતાજ નથી પણ આપણને કહેવામાં આવ્યું કે તમે શુક્ર કરો જેવી રીતે જનાબે લુકમાનને કહેવામાં આવ્યું ગઈકાલે આપણે વાત કરી કે લુકમાનને હિકમત અદા કરી હિકમત કોને કહેવાય હિકમતના પ્રકાર કેટલા છે હિકમતનું ડેફિનેશન શું છે હિકમત શું છે એના વિશે આપણે ગઈકાલે વાત કરી હિકમત કેવી રીતે મળે આજે આ હિકમતની વાત પછી ખુદાવંદી આલમ બરબારી શુક્રની વાત લાવે છે આપણે સૂરે કૌસર એ બધાને આવડતી હશે શું છે સૌથી નાનામાં નાની સૂરત બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ ઇન્ના અઅતૈના કલ કૌસર હવે પછી શું કહે છે ફસલ્લે લરબ્બિકા વન્હાર ખુદાવંદી આલમ રસૂલે ખુદાને કહે છે અય રસૂલ અમે તને નસલે કસીર અતા કર્યો નસલે કસીરથી મુરાદ શું છે કૌસરથી મુરાદ શું છે વધારે પડતી નસ્લ કયા મત સુધી બાકી રહેવા વાળી નસ્લ કોણ છે જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલેહા જ્યારે ખુદાવંદી આલમ રસૂલે ખુદાને જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલેહા અતા કરે છે નસ્લે કસીર અતા કરે છે કહે છે અય રસૂલ હવે તમે નમાઝ પઢો અને અલ્લાહની બારગાહમાં કુરબાની આપો છો તો હાથ બદલ કરો જે પણ હોય ખેર તો અહીંયા ખુદાવંદી આલમ કહે છે કે અમે તમને આ નિયમત આપી છે એના બદલામાં તમે નમાઝ પણ પઢો અને કુરબાની આપો હઝરત મૂસા અલૈહિસલામ જ્યારે ખુદાવંદી આલમ એને કોહે તૂર ઉપર બોલાવે છે નબુવત અદા કરે છે પછી હુકમ આપે છે અહીં મૂસા હવે મારી બારગાહમાં નમાઝ પઢો તો જ્યારે કોઈ ખુદાવંદી આલમ કોઈને મહત્વની નિયમત અદા કરે છે તો ખુદા કહે છે કે હવે તમે શું કરો નમાઝ પઢો મારી બારગાહમાં શુક્ર કરો આ એક દર્શ લેવા જેવી બાબત છે જનાબે લુકમાનને પણ જ્યારે ખુદાવંદી આલમે હિકમત અદા કરી આપણે ગઈકાલે વાત કરી ચૂક્યા ને જેને હિકમત આપવામાં આવી વમે યુઅતલ હિકમત ફકત ઉતિયા ખૈરન કથીરા કે જેને હિકમત આપવામાં આવે છે એને બહુ જાજીર નેકી અને ભલાઈ આપી દેવામાં આવી બહુ મોટો બેનિફિટ આપી દેવામાં આવ્યો તો જનાબે લુકમાનને જ્યારે આ હિકમત આપવામાં આવી છે તો ખુદા કહે છે કે હવે તમે શુક્ર પણ કરો જેવી રીતે રસૂલે ખુદાને કીધું હતું જેવી રીતે હઝરત મૂસા અલૈહિસલામને કીધું કે નમાઝ પઢો જનાબે લુકમાનને પણ કીધું કે તમને હિકમત મળી છે તો તમે
शुक्र अदा करो इन गुरु पर मोहम्मद व आले मोहम्मद पर। हवे आपने जारे कोई नेमत मळे, चाहे धंधा में कई सारो फायदो मळे, दुकान खोलवी नसीब थाय, या पछी कई इंजीन खोलवी नसीब थाय, अथवा आपड़ा कंटेनर जे बार होय, माल जे बार होय, ए आपड़ो छूटो थई जाय, आपड़ा माटे जरूरी छे के आपड़े शुं करीए, અલ્લાહની બારગામાં શુક્ર કરીએ। કારણ કે આ શુક્રનો ફાયદો કોને છે? ખુદાવંદ આલમને શુક્ર કરશું તો ખુદાઈમાં કંઈક ચાર એતવાલ અથવા સાંઈક એતવાલ લાગી જશે નહીં, ખુદાની બારગાહમાં ખુદાને આપણા શુક્રથી કંઈક એક પણ એતવાલ મળવાનો નથી, ખુદાની ખુદાઈમાં જરા બરાબર પણ ફેર પડવાનો નથી। ખુદાવંદ આલમ ખુદ કહે છે કે અગર પૂરી દુનિયા આવીને મારી બારગાહમાં સજદો કરવા લાગે તેમ છતાં મારી ખુદાઈમાં જરા બરાબર પણ વધારો થવાનો નથી, અને પૂરી દુનિયા સાથે મળીને મારીથી મને જૂઠલાવે કુફર કરવા લાગે તેમ છતાં મારી ખુદાઈમાં જરા બરાબર પણ ફેર પડવાનો નથી। આ શુક્ર જે થાય છે એ આપણા માટે છે। ઈન્શા કરતું લાજીદાના કોમ કે અગર જો તમે શુક્ર કરશો તો તમારી નિયામતોમાં જ હું વધારો કરીશ। હવે આપણે આ શુક્ર ઉપર વાત કરીએ કે શુક્ર કેટલા પ્રકારનો હોય, કોઈ કહેશે મને શુક્ર કેટલા પ્રકારના હોય? નથી, શુક્ર જે છે એ ત્રણ પ્રકારના હોય। એક શુક્ર લફ્ઝી, લફ્ઝી એટલે મીણબત્તીની વાત નથી કરતો, લફ્ઝ એટલે શબ્દ, શબ્દથી આપણે શુક્ર અદા કરતા હોય જ્યારે આપણને કંઈ નિયમત મળે અથવા ઓલાદનો જન્મ થાય અથવા કંઈ સારી ખબર સાંભળીએ આપણે શું કહીએ છીએ? અલહમદુલિલ્લાહ અથવા તો શુક્ર અલહમદુલિલ્લાહ। તો આ જે છે શુક્ર, શુક્ર ઝબાની થયો કે જે લગભગ બધા કરતા હોય છે, અને શુક્રનો સૌથી નીચેનો દરજ્જો છે કે લા અકલ, આપણે આટલું તો કરવું જ જોવે, આનાથી અગર કોઈ નીચે જાય તો સમજીએ કે ખુદાનો નાફરમાન કુફર કરવાવાળો બંદો છે, કે આટલી બધી નિયમત મળે છે અને એ કાંઈ કરતો નથી। એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે જમવાનું શરૂ કરો બિસ્મિલ્લા કહો, અને જ્યારે જમવાનું ખતમ કરો ત્યારે કહો અલહમદુલિલ્લાહ। શું કામ? કારણ કે આને અમે ઉપયોગ કર્યો, લાગલ ઓછામાં ઓછું આપણે શું કરીએ છીએ કે ખુદાને શબ્દો વડે શુક્રિયા અદા કરીએ છીએ। તો આ શુક્ર જે થયો એ શુક્ર, શુક્ર લફ્ઝી છે। બીજી વસ્તુ કે જેને શુક્ર કલ્બી કહેવામાં આવે છે કે દિલથી શુક્ર કરવો, એ કઈ રીતે થાય? કલ્બ દિલથી શુક્ર કરવો, હવે આ દિલથી શુક્ર આપણા બધા શાયદ નથી કરતા પણ કરવો જોઈએ। કેવી રીતે? જે પણ કઈ આપણી પાસે અલ્લાહની નિયામત હોય એ આપણે પોતાની ના જાણીએ ત્યારે એ શુક્ર દિલથી શુક્ર થયો કહેવાશે। આપણને બધાને મોઢાથી શુક્ર કરતા આવડે છે પણ દિલથી શુક્ર કરતા આવડે છે? આપણે કોઈ કહી શકીએ કે ભાઈ મારા પાસે જે દોલત છે એ મારી નથી ખુદાની છે? બધા આપણે દુનિયામાં મારું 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 જ કરતા હોઈએ છીએ, આ બંગલો મારો છે, આ ગાડી મારી છે, આ દોલત મારી છે, આ ઓલાદ મારી છે, આ ઘરવાળી મારી છે, આ બધું જ છે એ દુનિયામાં મારું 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 થાય છે। મતલબ કે કોઈ દિલથી શુક્ર કરવા નથી ચાહતો। જે ઇન્સાન દિલથી શુક્ર કરે છે એ આ બધી અલ્લાહની આપેલી નહેમતોને પોતાની નથી સમજતો, બલકે અલ્લાહને સમજે છે। કાંઈ દુનિયામાં મારું નથી, શું મારું છે દુનિયામાં? મારું બચપન મારું હતું? નહીં, મારું નહોતું। અગર જો મારું બચપન મારું હોત તો હું એને મારા હાથમાંથી જવા ના દે, મારી જવાની મારી છે ના, મારી નથી। અગર જો મારી હોત તો હું એને મારા હાથમાંથી કોઈ દિવસ છૂટી ના પડવા દેત, હંમેશા હું જવાન રહેત, મતલબ કે જવાની પણ મારી નથી। આ ખુદાવંદી આલમે અક્કલ અને દિમાગ આપ્યો છે, મેમોર આપ્યું છે, એ મારું છે? નહીં, એ પણ મારું નથી। હું જ્યારે ડોસો થઈશ ત્યારે ભૂલવા લાગીશ બધી વસ્તુ, પરંતુ એમાં તમને બધાને જગાડવા માટે કંઈક પાણીના છાંટા નાખવા પડશે, કંઈ જવાબ નથી દેતા। પાણીના છાંટા નાખવા એટલે બ્લાગની વાત છે, ખબર છે ને? એક માણસ છે ને અલ્લાહની બારગાહમાં દુઆ કરતો હતો, બહુ પરેશાન હતો,
કહે છે પરવર્તિકારા તે મને બચપન આપ્યું, હું નાનો એવો હતો, એવું હસતું ખેલતું મારું બચપન હતું, એ તે પાછું લઈ લીધું, મને પેલા લીધું અને પછી પાછું લઈ લીધું. હું પેલા કાલું કાલું બોલતો હતો, બધાને બહુ ગમતું હતું, એ જબાનમાંથી કાલું કાલું બોલવાનું પણ તે લઈ લીધું. પછી ખુદાયા તે મને નવજુવાની આપી, હું બધા મારા દોસ્તો સાથે ભણવા જતો, ફરવા જતો, મસ્તી કરતો, એ નવજુવાની પણ તે લઈ લીધી, એ ખેલકૂદ પણ લઈ લીધા પાછા. પછી ખુદાએ તે મને જવાની આપી, એ જવાની પણ તે પાછી મારી પાસેથી લઈ લીધી. તે મને મા બાપ આપ્યા હતા કે જે મારો ખ્યાલ રાખતા હતા, એ બધું તે મારા પાસેથી લઈ લીધું. ખુદાએ તે મને દોલત આપી હતી, પીઠે મારી પાસે દોલત હતી, હવે હું ગરીબ થઈ ગયો, એ દોલત પણ તે પાછી લઈ લીધી. પણ ખુદાયા તું બધી વસ્તુ મને દે છે અને ભૂલી પાછું લઈ લે છે, પણ ખુદાયા તે એક વસ્તુ દીધી છે ને ભૂલી ગયો છે. શું વસ્તુ છે? ખુદાય તે મને ઘરવાળી દીધી છે ને ભૂલી ગયો છે. એક ચલો આપણે મોહમ્મદ વાલી મોહમ્મદ પર ખેર, આ એક બ્લાગ હતો, પણ ખુદાવંદી આનંદ આપણને જે વસ્તુ દે છે એ પાછી તો લેવાનો જ છે, બધી વસ્તુ આપણા માટે છે નહીં. અગર જો આ દોલત, આ શોહરત, આ ઇજ્જત, આ મકામ, આ જાહો જલાલી, આ જવાની, આ બધી અગર જો આપણી વસ્તુ હોત તો આપણે એને કબ્રમાં સાથે લઈ જાત, આપણે જે છે સાથે લઈ જઈ શકતા નથી. મતલબ કે આ બધી વસ્તુ આપણી નથી, તો આપણે હવે દિલથી યકીન કરી લઈએ કે આ આપણી વસ્તુ છે નહીં, આ ખુદાની છે. આપણે આપણી ઓલાદ તરફ નજર કરીએ તો આપણને એમ થાય કે આ મારી ઓલાદ છે, મારી ક્યાં છે? એક માં પોતાના દીકરાને કહીને કે આ દીકરો મારો છે, મારો છે. પછી બાયડી આવે, પછી બાયડી એને કહે કે આ દીકરો જે છે પેલા બાબા સૂટ પહેરતો હતો ને એ ત્યારે તારો હતો, હવે જે છે કોસ્ટ્યુમ ને ક્રાવાત પહેરે છે એ હવે મારો થઈ ગયો છે. પેલા તારો લાડકો હતો, હવે મારો જાને જીગર થઈ ગયો છે. આ જે છે માં પણ પોતાના દીકરા માટે નથી કહી શકતી કે આ મારો છે, ઓલી બાયડી આવીને કહે છે કે મારો છે. દુનિયામાં આપણે ઓલાદ તરફ પણ જોઈએ ત્યારે પણ કહે કે આ અલ્લાહની મખલુક છે, મારી ઓલાદ પહેલા એ અલ્લાહની મખલુક છે. આપણે આ વસ્તુ જ્યારે દિલથી યકીન કરવા લાગશું ત્યારે કહી શકશું કે હા હું અલ્લાહનો શુક્ર કરું છું, દિલથી શુક્ર કરું છું, કારણ કે બધી નિયામતને જે છે એ હું ખુદાની જાણું છું, હું મારી પોતાની જાણતો નથી. ત્રીજો શુક્ર કે જે મહેનત કરવાની છે, બધું મારું મારું નથી કરવાનું, ખુદાનું છે એ કરવાનું છે. જ્યારે ખુદાનું સમજશું ત્યારે બે ફાયદા થશે. શું ફાયદા થશે આપણને? જ્યારે આ બધી નિયામતોને ખુદાની સમજશું ત્યારે આપણને બે ફાયદા થશે. પહેલો ફાયદો આપણને જિંદગીમાં એ થશે કે જ્યારે આપણને નુકસાન થશે ત્યારે આપણું દિલ એટલું બધું ગભરાશે. દાખલા તરીકે સિક્લોન આવ્યો અને મિલિયાર્ડની ખોટ લાગી, આગ લાગી અને મારો બધો માલ બળી ગયો. દાખલા તરીકે ખુદાવંદી આલમ સૌની જાનમાલ સદાબરૂની હિફાજત કરે, પણ એક્ઝામ્પલની વાત છે કે સિક્લોન અથવા કુદરતી આફત આવી અને મને મિલિયાર્ડનું નુકસાન થયું. હવે અગર જો એને મારું સમજતો હશે હા બહુ પરેશાની થશે, પણ ખુદાની નિયામત હતી, ખુદાએ પાછું લીધું એમ સમજશો તો શું દુઃખ નહીં થાય, કુરાજ હજી બાકી હશે. બીજો ફાયદો, મને અત્યારે એક બિઝનેસ કર્યો અને 10 મિલિયાર્ડનો ફાયદો થયો, હું બહુ ખુશ થઈ જઈશ, બહુ ખુશ થઈ જઈશ. ખુશ ના થા, આ ખુદાની આપેલી નિયામત તારા પાસે આવી છે, તારી નથી કે તું બહુ ખુશ થાય. તો ખુદાવંદી આલમ શું કહે છે કુરાનમાં? વલા તફરહુ બિમા આતાકુમુલ્લાહ, અને શું કહે છે? વલા તયઅસુ અલા મા ફાતકુમ, અથવા એનાથી કોન્ટ્રાક્ટ કે ખુદાવંદી આનંદ શું કહે છે કે તમે નારાજ ના થાવ જે વસ્તુ તમારા પાસેથી ચાલી ગઈ છે, અને ખુશ પણ ના થાવ કે જે વસ્તુ ખુદાએ તમને પોતાના ફજલો કરમથી આપી છે, કારણ કે આ બધી વસ્તુ હકીકતમાં તમારી નથી, અલ્લાહની સમજો. તો એ દિલનો શુક્ર કહેવાશે. અને ત્રીજો શુક્રનો પ્રકાર જે છે શું છે? શુક્રે હકીકી, કે એ વ્રેમા રિયલ સાપોસા શ્યોર જે છે એ શુક્ર છે. એ શુક્ર કયો છે? શુક્ર હકીકી. હવે ખુદાવંદી આલમે મને કઈ નિયમત આપી તો હું એને એની રાહમાં ઉપયોગ કરું, એની ઇતાઅતમાં ઉપયોગ કરું,
આ જે છે એ શુક્ર છે. ખુદાવંદી આલમે મને જબાન આપી છે તો જબાનથી હું ઝિક્રે ખુદા પડું, ના કે ગાળું બોલું. આ ખુદાવંદી આલમે મને જબાન આપી છે તો જબાનથી અલ્લાહની બારગાહમાં હું હમદો સના કરું, ના કે કોઈની ગીબત કરું, ના કે કોઈના ઉપર તોહમત લગાડું, ના કે કોઈને નીચા દેખાડું. નહીં, ખુદાના જબાનનો શુક્ર આ છે. આપણા માસુમી કાનનો શુક્ર કેવી રીતે કરતા, આંખનો શુક્ર એ છે કે હું અલ્લાહની એ કિતાબને વાંચીને પડું, દુઆ પડું, આ આંખનો શુક્ર છે. પણ કાનનો શુક્ર કઈ રીતે? રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વસલ્લમ એમના પાસે જિબ્રાઇલ આવે છે તો કહે છે જિબ્રાઇલ મને નસીહત કર. તો કે યા રસૂલલ્લાહ, તમે અશરફુલ મખલુકાત છો, તમને નસીહતની જરૂર નથી. કે અમે તમને નસીહત કરીએ, અમે ફરિશ્તા છીએ, તમારો મરતબો બહુ બુલંદ છે. તો કે મને ખબર છે, પણ તું મને નસીહત કર. તો કે શા માટે તમે આમ કહો છો? તો કે એટલા માટે કારણ કે હું તારાથી નસીહત સાંભળું તો મારા કાનનો શુક્ર થાય. તમે અહીંયા બધા બેઠા છો તો એ સમજો કે એ તમારા કાનનો શુક્ર અદા થઈ રહ્યો છે, કારણ કે તમે અહલે બૈત અલૈહિમ સલામની હાદીસોને સાંભળો છો. કોઈ વખત રસૂલે ખુદા પોતાના સાહાબીઓ સાથે બેઠા હોય, અબ્દુલ્લાહ ઇબ્ને મસઉદને કહે છે કે કુરાન પડતો. શું રસૂલે ખુદાને કુરાન પડતા નતો આવડતો? રસૂલે ખુદા ખુદ હાફિઝે કુરાન હતા. તેમ છતાં એના સાહાબીને કહે છે કે તું પણ. તો કે યા રસૂલલ્લાહ, તમારી સામે હું. તો કે ના, તું પડ કે જેથી હું સાંભળું અને મારા કાનનો શુક્ર અદા કરી શકું. ઇમામે અલી અલૈહિસ્સલાતુ વસ્સલામ પોતાના ગુલામ કંબરને કહે છે, કંબર મને નસીહત કર. ઇમામ અલી અને એને નસીહતની જરૂર પડી નહીં, બલકે એ અલ્લાહના કલામ સાંભળવા ચાહે છે, નસીહત સાંભળવા ચાહે છે કે જેથી કાનનો શુક્ર અદા કરી શકે. આપણા મરજાઓ, મરજા કોને કહેવાય કે જે ઇલ્મ સૌથી વધારે, તેમ છતાં એ મજલિસે હુસૈનમાં આવી અને એના કરતા નીચેના હોય, ઝાકિરીન હોય, એની મજલિસો સાંભળે છે. શું કામ? કે જેથી આ કાનનો શુક્ર અદા થઈ શકે. તો આપણે શુક્ર હકીકી કોને કહેવાય? કે અલ્લાહની નેમતોને એની રાહમાં સહી જગ્યા ઉપર ઉપયોગ કરવો. એક દરુદ પડે મુહમ્મદ વઆલે મુહમ્મદ પર. ઇમામે સૈયદ સજ્જાદ અલૈહી સલાતુ વસલામ એક હદીસમાં ઇરશાદ ફરમાવે છે, આપણે શુક્રમાં બે વસ્તુ બહુ જરૂરી છે, કે લોકોની સારી વસ્તુને આપણે ફેલાવે અને એ લોકોના આયબને પણ ઢાંકે, આ પણ એક જાતનો શુક્ર છે. આપણને જે વસ્તુ સારી લાગે ફક્ત પોતા માટે નથી રાખી દેવાની, બલકે જે પણ કોઈ આપણને આપી છે એને બાબતે આપણે શુક્ર કરીએ. એનો શુક્ર શું છે? બીજા સુધી એ વાતને પહોંચાડવી. ફક્ત ખુદાનો શુક્ર જ નથી, આ ત્રણ શુક્રની વાત કરી. કઈ ગયા? ક્યાં ક્યાં શુક્ર થયા? પેલું શુક્રે જબાન, લફ્ઝી લફ્ઝી શબ્દો વડે આપણે અલ્લાહનો શુક્ર કરીએ. બીજો શુક્ર કયો શુક્ર છે? દિલનો શુક્ર, કે જે વસ્તુ છે આપણા પાસે એ અલ્લાહની સમજીએ, આપણે માલિક નથી. અને ત્રીજો શુક્ર, શુક્રે હકીકી, કે જેના અલ્લાહની નેમત છે એને આપણે એની રાહમાં ઉપયોગ કરીએ, એના વિરોધમાં ઉપયોગ ના કરીએ. આ ત્રીજો શુક્ર થયો. હવે આ શુક્ર ફક્ત ખુદાનો શુક્ર કરી લેશું કાફી છે? નહીં, બલકે એક સ્ટેપ હજી આગળ વધવાનું છે. બલકે જે વસ્તુ આપણી માટે નેમતનું કારણ બન્યું છે એનો પણ શુક્ર કરવો જોઈએ. ખુદાવંદ યાદ કુરાન મજીદમાં કહે છે, શું કહે છે? વશકુરલી વલે વાલદૈ, અને મારો શુક્ર કર અને તારા મા બાપનો પણ શુક્ર કર. ખુદાય, હું તો તારો શુક્ર કરું છું ને? નહીં, તું તારા વાલદૈનનો શુક્ર કર, કે એ લોકો કારણ બન્યા છે કે તું આ દુનિયામાં વજૂદમાં આવે. તારા મા બાપ ના હોત તો તું આવી શકે આ દુનિયામાં નહીં. તું મારો શુક્ર કર, અને હું તને હુકમ આપું છું કે તું જે છે એ મખલુકનો પણ શુક્ર કર અને તારા મા બાપનો શુક્ર. એક હદીસમાં, એ હદીસમાં જે છે ખુદાવંદી આલમ ઇરશાદ ફરમાવે છે, મન લમ યશકુરિલ મુનઈમ મિનલ મખલુકિન લમ યશકુરિલ ખાલિક. જે કોઈ ઇન્સાન મખલુકમાંથી જે નેમત આપવા વાળો છે એનો શુક્ર અદા ના કરે તો
તો સમજો એ અલ્લાહનો શુક્ર અદા નથી કર્યો. દાખલા તરીકે કોઈ મને કદો આપે, મસલન એક સ્ટીલો છે અથવા પૈસા છે અથવા જે પણ કંઈ મને કંઈક કદો આપે, મારા માટે જરૂરી છે કે હું એને મેર્સી કરું? જ્યારે હું એનો શુક્ર અદા નહીં કરું તો સમજો કે મેં ખુદાનો શુક્ર અદા નથી કર્યો. હવે એ પછી ગમે હોય, ચાહે આપણી ઘરવાળી હોય, ચાહે આપણી ઔલાદ હોય, ચાહે આપણો ભાઈ હોય, ચાહે આપણો મોમિન ભાઈ હોય, ચાહે સમાજમાં કોઈ પણ વ્યક્તિ હોય, એ જ્યારે આપણા સાથે નેકી કરે છે તો આપણા માટે જરૂરી થઈ પડે છે કે આપણે એનો શુક્ર અદા કરીએ. આપણે બધાનો તો શુક્ર અદા કરીએ, બધાને તો મેર્સી કહીએ છીએ, પણ એક મેર્સી આપણે જિંદગીમાં જરૂર ભૂલી જઈએ છીએ. એ કોની મેર્સી છે? કોની? બાયડીને મેર્સી. આપણે બધાને મેર્સી કહેશું પણ આપણે બાયડીને કોઈ દિવસ મેર્સી નહીં કહેશું. શું કહું? હતા કે ઘણા માણસો પોતાની બાયડીને હંમેશા ખોદણી જ કરતા હોય, મારી બાયડી આવી છે, મારી બાયડી આવી છે, મને આમ છે, મને આમ પ્રોબ્લેમ છે. બીજાની બાયડીને જો દુનિયામાં કહેવત છે, માણસોને બીજાની બાયડીને બીજાના ધંધા બહુ સારા લાગતા હોય છે, પણ પોતાની બાયડીની ભલાઈ જે છે ઇન્સાન ભૂલી જાય છે. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમની જિંદગીમાં આપણે જોઈએ તો રસૂલે ખુદા જનાબે ખદીજાના હંમેશા વખાણ કરતા, એના જનાબે ખદીજાએ બેસ્ટ કામ કર્યું છે. હતા કે જનાબે ખદીજાનો ઇંતકાલ થઈ ગયો, ઘણા વર્ષો થઈ ગયા, રસૂલે ખુદાએ બીજા લગ્ન પણ કરી લીધા, તેમ છતાં અવારનવાર જનાબે ખદીજાને યાદ કરે. તો એક ઘરવાળી જે છે રસૂલે ખુદાને કહે છે કે હવે શું ડોસીનું નામ લ્યો છો, નૌઝુબિલ્લાહ નકલે કલામ છે, કે એનું શું નામ લ્યો છો, એના કરને તો અમે જવાન છીએ, અમે તમને વધારે સાચવીએ છીએ. રસૂલે ખુદા કહે છે કે જનાબે ખદીજામાં ત્રણ વસ્તુ એવી હતી કે જે તમારામાં કોઈ પણ નથી અને તમે કોઈ કરી પણ નહીં શકો. રસૂલે ખુદા કહે છે કે જનાબે ખદીજાની પહેલી સિફત એ હતી કે જ્યારે કોઈ મારા ઉપર ઈમાન નહોતું લાવ્યું ઔરતોમાં, ત્યારે જનાબે ખદીજા સૌથી પહેલા ઈમાન લાવનાર. બીજું, જ્યારે મને કોઈ સાથ નહોતો આપ્યો ત્યારે જનાબે ખદીજાએ મને સાથ આપ્યો. અને ત્રીજું, જ્યારે કોઈ મને પૈસા નહોતો આપતો ત્યારે જનાબે ખદીજાએ પોતાનો ખજાનો ખોલી મને ઇસ્લામની તબલીગ માટે જે છે મદદ કરી હતી. તો આ જનાબે ખદીજાની વાતને રસૂલે ખુદા આખરી દમ સુધી નથી ભૂલ્યા અને હંમેશા જનાબે ખદીજાને યાદ કરતા રહ્યા છે. એવી જ રીતે આપણે આપણી ઘરવાળી એના શુક્રને આપણે ભૂલી ના જઈએ. આપણે જે છે થોડાક જૂના થઈએ એટલે મારી બાયડી આમ ને, મારી બાયડી આમ ને, આમ છે ને તેમ છે, બધી વાત બરાબર છે, પણ એની નેકીને ભૂલી ના જાઓ. ઇમામે અલી ઇબ્ને અબી તાલિબ અલયહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવે છે, ઇઝા સમિઅ અલ મઅરૂફ ફન્શુરહુ, કે જ્યારે કોઈ ઇન્સાન તારા માટે કઈ નેકી કરે તો તું એને ઢાંકી ના દે, બલકે એને ફેલાવ. ઇન્શાલ્લાહ કોશિશ કરીએ કે જે પણ આપણા પાસે કોઈ નેકી કરે તો એના શુક્રને આપણે ભૂલી ના જઈએ. ખેર, આજની વાતનો ખુલાસો શું થયો? ખુદાવંદી આલમે લોકમાનને હિકમત અદા કરી અને કીધું કે તું શુક્ર કર. આ શુક્ર જે છે એ તને તને જ ફાયદો પહોંચાડશે. હવે શુક્રને આપણે ત્રણ પ્રકાર કર્યા, શુક્ર શબ્દો વડે, શુક્ર દિલથી શુક્ર કે બધી નેમત ખુદાની જાણવી, અને શુક્ર હકીકી કે ખુદાની નેમતોને એની રાહમાં ઉપયોગ કરવો. આની સાથે હજી એક શુક્ર ઘટે છે, એ શુક્ર છે મખલુકનો શુક્ર. આપણે જ્યારે ખુદાનો શુક્ર કરીએ છીએ સાથે સાથે અલ્લાહની મખલુકનો પણ આપણે શુક્ર કરીએ કે જે કારણ બન્યું છે કે એ નેમત આપણા સુધી પહોંચી હોય. ઇન્શાલ્લાહ આ બધી વસ્તુને ભૂલીએ નહીં, ખાસ કરીને ઘરવાળીના શુક્રને, કારણ કે સૌથી મહત્વની વસ્તુ એ છે કે આપણે આપણી ઘરવાળીને પણ મેર્સી કહીએ, કારણ કે એ આપણે વધારે ભૂલી જઈએ છીએ. આપણા મા બાપને પણ શુક્ર કરીએ, મેર્સીમાં કરીએ કે મા બાપ તમે અમને પરવરિશ આપી, અમને મોટા કર્યા, એ શુક્ર પણ ભૂલી ના જઈએ. ખુદાવંદી આલમની બારગાહમાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આશુરના દિવસે શુક્ર અદા કેવી રીતે કરે છે? અલ્લાહની બધી નેમતોને રાહે ખુદામાં પાછી પલટાવે છે, એટલે સુધી કે જ્યારે અલી અસગરનો જનાઝો લઈને આવે છે
ત્યારે અલ્લાહની બારગાહમાં કહે છે ઇન્ના લિલ્લાહ વ ઇન્ના ઇલૈહિ રાજઉન રઝન કઝાઈ વ તસ્લીમન લે અમરે, અથવા તો કહે છે અય ઇલાહી યા રબ્બ હવલ લી અલ અમર, કે હે પરવરદિગાર આ કુરબાની પણ મારા માટે આસાન છે, શું કામ, કારણ કે તારી માટે છે, તારા દીન ને બચાવવા માટે છે. હાજર પડી હુસૈન ક્યાં મોટે ખૈમા તરફ આગળ વધે, ક્યાં જનાજા ને અલ્લાહની રાહમાં કુરબાન તો કર્યો છે, આ છ મહિના ના અલી અસગર ને રાહે ખુદામાં કુરબાન તો કર્યો છે, પણ આ જનાજો એની માં ને કેવી રીતે સોંપીશ, જયારે કે એની માં આસ લગાડીને બેઠી છે કે સરવર મેરો કુરાન પર અલી અસગર ને પાણી પીવડાવવા માટે ગયા છે, એને શું ખબર કે આ દુશ્મનો એ પાણી ના બદલે ત્રણ પાંચના તીર થી અલી અસગર ને સેરાબ કર્યા છે. જેમ તેમ કરી અલીમામ હુસૈન અલૈહિસ્સલામ ખૈમા સુધી પહોંચે છે, રબાબ આવે છે અને કહે છે મારો દીકરો આવી ગયો. ઇમામ હુસૈન ઉપરથી ચાદર ને હટાવે છે, શું જોવે છે, ગળામાં તીર લાગેલું છે, અલી અસગર નું ગળું સમાપ્ત થઈ ગયું છે. આવાજ દે છે યા બુનૈયા અલ મિસ્રુ ગયો ને હાર, શોએમર લાલ તારી જેવા નાના માસૂમ બાળકને પણ સભા કરી દેવામાં આવે છે. અલ્લા લઅનતુલ્લાહ અલલ કૌમ અદ-ઝાલિમીન સયઅલમુ અલ્લાઝીના ઝલમુ અયમુન કલબિન યનકલબુન. ખુદાય વાસ્તે મુહમ્મદ ને આલ મુહમ્મદ નો અમારી આ મસ્જિદ સહજાને કબૂલ ફરમા, અમારા ગુનાને કબીરા સગીરાને માફ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિસ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદાય બરકત મુહમ્મદ વાલે મુહમ્મદ જે મોમિન ભાઈ નો કિદ્દા થઈ ગયું છે, ખુદાય ઘણો સમય થયો કે હું હજી કાંઈ પતો નથી, ખુદાય બરકત મુહમ્મદ વાલે મુહમ્મદ આ મસ્જિદ હુસૈન નો વાસ્તો, અલી અસગરના બુરીદા ગળાનો વાસ્તો, જનાબે ઝૈનબની ચાદરનો વાસ્તો, અલી અસગરની બહાદુરી, હઝરત અબ્બાસની બહાદુરીનો વાસ્તો, જનાબે સોગરાની યતીમીનો વાસ્તો, જનાબે સકીનાની યતીમીનો વાસ્તો. ખુદા એમને જલ્દી જલ્દી રિહાઈ નસીબ ફરમા. ખુદા બેહક્કે મોહમ્મદ વાલે મોહમ્મદ જે મોમિન અને મોમિનાત પરેશાન હાલ છે, ખુદાય લોકોની પરેશાનીઓને દૂર ફરમા. શિયાને હૈદરે કરારની જાનમાલ ઇઝદાબની હિફાઝત ફરમા. ખુસસન શિયાને ઇરાકની જાનમાલ ઇઝદાબની હિફાઝત ફરમા. હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજોને સેહત ઓ સલામતી સાથે લાંબી ઉમર ઇનાયત ફરમા. ખુદાય બહકે મોહમ્મદ વ આલે મોહમ્મદ ઇમામ ઝમાન આલે ઇસ્લામ ના ઝુહુર માં જલ્દી જલ્દ તાજીલ ફરમા અને મને નામ સારમાં શુમાર ફરમા. રબ્બા તકબ્બલ મિન્ના ઇન્નક.